તો મિત્રો આજે આપણે આવી ગયા છે સોસિયાના દરિયા કિનારે। આજે આપણે બનાવીશું પનીર ટીકા મસાલા। તો પનીર ટીકા મસાલા બનાવવા માટે આપણે ડુંગળીના પડ ઉખેડી આ રીતે ટુકડા કરી લઈશું। ત્યારબાદ મરચાંને પણ આપણે આ રીતે ઝીણા ઝીણા સમારી નાખશું, તેમજ ટમેટાને પણ આ રીતે સમારી લઈશું। પનીરના પણ મીડિયમ સાઈઝના ટુકડા કરી લઈશું આપણે સાથે। હવે આપણે એક બાઉલ લઈશું, બાઉલમાં 2 ચમચી જેટલું દહીં ઉમેરશું। ત્યારબાદ 1 ચમચી ધાણા જીરું, અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી મીઠું। ત્યારબાદ આપણે એમાં 3 ચમચી જેટલો ચણાનો લોટ એડ કરીશું। 1 ચમચી જેટલો સુહાનાનો પનીર મસાલા એડ કરીશું। અડધી ચમચી હળદર એડ કરી લઈશું। હવે પછી એમાં 2 ચમચી જેટલું મસ્ટર્ડ ઓઇલ એટલે કે રાઈનું તેલ એડ કરશું। હવે પછી આ રીતે સરખું મિક્સ કરી લઈશું। મિક્સ કર્યા બાદ હવે એમાં આપણે એડ કરીશું પનીરના ટુકડા। ત્યારબાદ આપણે મરચાં એડ કરી લઈશું। એના પછી ડુંગળી એડ કરી લઈશું। ત્યારબાદ ટમેટા એડ કરી લઈશું। હવે પછી સરખી રીતે મિક્સ કરી લઈશું અને 30 મિનિટ સુધી ઢાંકીને મૂકી દઈશું। તો અહીંયા મેં મીડિયમ સાઈઝની 2 ડુંગળી, મીડિયમ સાઈઝના 2 ટમેટા અને લસણ અને આદું મિક્સરમાં કાઢી તૈયાર કરી નાખ્યું છે। હવે આપણે 3 ટેબલ સ્પૂન જેટલું રાઈનું તેલ ઉમેરશું। તેલ ગરમ થયા બાદ હવે આપણે એમાં એડ કરીશું આપણું તૈયાર કરેલું બેટર। ગેસને આપણે મીડિયમ લો ફ્લેમ ઉપર રાખશું અને ધીમે ધીમે આ રીતે હલાવતા રહેશું, જેથી કરીને નીચે દાજી ના જાય। આમ 3 થી 4 મિનિટ સુધી આપણે તેને ફ્રાય કરી લઈશું અને પછી તેને બહાર કાઢી લઈશું। હવે આપણે એમાં 3 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીશું। ત્યારબાદ 1 ચમચી આખું જીરું એડ કરી લઈશું। હવે પછી આપણે ફ્રાય કરવા માટે ડુંગળી એડ કરી લઈશું। એક ચમચી મીઠું એડ કરી લઈશું। 2 મિનિટ સુધી હાઈ ફ્લેમ ઉપર ફ્રાય કર્યા બાદ હવે એમાં આપણે એડ કરીશું ટમેટાની પ્યુરી। સાથે જ આપણે 1 ચમચી લાલ મરચું અને અડધી ચમચી હળદર એડ કરી લઈશું। એક ચમચી કશ્મીરી મરચું એડ કરી લઈશું। 1 ચમચી ધાણા જીરું એડ કરી લઈશું। હવે આપણે બધું મિક્સ કરી 2 મિનિટ સુધી ફ્રાય કરી લઈશું। ગ્રેવી આપણી એકદમ તૈયાર થઈ ગઈ છે, તો હવે એમાં આપણે એડ કરીશું 1 કપ પાણી।
સાથે જ 1 ચમચી જેટલો સુહાના મસાલા એડ કરી લઈશું. હવે પછી એમાં અડધો ગ્લાસ પાણી ઉમેરીશું. હવે આપણે 2 મિનિટ સુધી ગેસને હાઈ ફ્લેમ ઉપર રાખીશું. ત્યારબાદ આપણે ફ્રાય કરેલું પનીર એડ કરી લઈશું. સરખી રીતે મિક્સ કરી આપણે હવે એને મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર 3 થી 4 મિનિટ સુધી પાકવા દઈશું. તો તમે જોઈ શકો છો કે આપણું પનીર ટીકા મસાલા એકદમ તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે એને ગરમ ગરમ પરોઠા સાથે લઈશું. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરવાનું, શેર કરવાનું અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.